નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે બહુપદીના શૂન્યો અને સહગુણક વચ્ચેનો સંબંધના કેટલાક દાખલા જોયા હતા. હવે આપણે અહીંયા જોવા જઈ રહ્યા છીએ ભાગ પ્રવિધિ. બરાબર છે, એટલે ભાગાકારની જે રીત છે તે ભાગ પ્રવિધિ જે ઓલરેડી તમે ધોરણ 9 ની અંદર શીખીને આવ્યા છો. ભાગ પ્રવૃત્તિની અંદર કઈ રીતે હોય છે તો એક બહુપદીને બીજી બહુપદી વડે ભાગવાનું હોય છે. દાખલા તરીકે આપણે અહીંયા જોઈએ તો ઉદાહરણ નંબર 6, એક્ઝામ્પલ નંબર 6, જેની રકમ આપણને આ રીતની આપેલી છે: 2x² પ્લસ 3x પ્લસ 1 ને x પ્લસ 2 વડે ભાગો. બરાબર છે, મતલબ કે આ બહુપદીને આપણે આ બહુપદી વડે ભાગવાની છે. જે રીત જે છે તે ઓલરેડી તમે ધોરણ 9 ની અંદર શીખીને આવ્યા છો. તો સૌપ્રથમ આપણે અહીંયા લખીશું 2x² પ્લસ 3x પ્લસ 1. બરાબર છે, જ્યારે આ તરફની જે બીજી બહુપદી જે છે તે આવશે x પ્લસ 2. બરાબર, ઓકે. હવે જો એમાં શું કરવાનું છે તો અહીંયા સૌપ્રથમ જે બહુપદી આપેલી હોય છે તેને તેના ઘાતના ઉતરતા પ્રમાણમાં ગોઠવવી જરૂરી છે, અને અહીંયા પણ એવું જ કરવું જરૂરી છે. તો સૌપ્રથમ આપણે અહીંયા ઉતરતા ઘાતમાં ઓલરેડી ગોઠવેલું જ છે. તો સૌપ્રથમ આપણે જોઈશું પહેલા તો x. અહીંયા એકમાત્ર x છે, જ્યારે અહીંયા x² છે. તો આને આપણે શાના વડે ગુણવું પડશે તો x, આ જે એનું પહેલું પદ હોય તેવું આનું પહેલું પદ બનાવવું જરૂરી છે. તો અહીંયા x² છે એટલે સૌપ્રથમ તો પહેલા આપણે તેને x વડે ગુણવું પડશે. ત્યાર પછી અહીંયા આગળ 2 છે તો અહીંયા 2 નથી એટલે શાના વડે ગુણવું પડશે આપણે એને 2x વડે. કેટલા વડે? 2x વડે તેને ગુણવું જરૂરી બને છે. તો x into 2x એટલે આખા ટર્મને આપણે જોઈએ તો અહીંયા આખા ટર્મને શું ગુણાકાર થશે? 2x. તો 2x into x એટલે કે 2x² પ્લસ 2 ગુણ્યા 2 એટલે 4 પ્લસ 4x. આ નિશાની બંને ચેન્જ કરી નાખવાની છે એટલે આ ટર્મ તો આખી કેન્સલ થશે. પ્લસ માઇનસ, માઇનસ 4 માંથી 3 જાય તો એક x બચે. બરાબર છે, નિશાની મોટી સંખ્યાની પ્લસ 1. હવે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા પણ x છે અને અહીંયા પણ x જ છે. બરાબર છે, એટલે બંને ઉપર સરખા છે. ફરક કેટલો છે? અહીંયા માઇનસ નથી, સોરી અહીંયા માઇનસ છે, અહીંયા નથી. તો આને આપણે -1 વડે ગુણીશું ફરી પાછું. એટલે અહીંયા આપણે મૂકીશું -1. તો -1 વડે ગુણો એટલે -x માઇનસ ઇન્ટુ માઇનસ એટલે -2. પ્લસ માઇનસ માઇનસ 2 એકા 2. આ માઇનસ નું આપણે પ્લસ કરીશું, આ માઇનસ નું પણ પ્લસ. તો x કેન્સલ. 2 વત્તા 1 એટલે કેટલા થશે? 3 આવશે. કેટલા આવશે? 3. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ભાગ પ્રવિધિ. બીજું પણ આપણે એક એક્ઝામ્પલ જોઈએ તેવું, જે આપણે જોઈશું ઉદાહરણ નંબર 7. એક્ઝામ્પલ નંબર 7, જેની રકમ આપણને કઈ આ રીતે આપેલી છે: 3x² વત્તા x², 3x³ વત્તા x² પ્લસ 2x પ્લસ 5 પ્લસ 2x પ્લસ 5 ને 1 પ્લસ 2x પ્લસ x², 1 પ્લસ 2x પ્લસ x² વડે ભાગો. બરાબર છે, વડે ભાગો. તો હવે જોઈએ આપણે આ આખી ઉપરની બહુપદી છે એટલે કે 3x³ વત્તા x² વત્તા 2x પ્લસ 5 ને 1 પ્લસ 2x પ્લસ x² વડે ભાગવાનું છે. તો લખી દઈએ આપણે અહીંયા જે ભાજ્ય બહુપદી છે તે 3x³ પ્લસ x² પ્લસ 2x વત્તા 5. અહીંયા હવે આપણે વાત થઈ હતી કે જે પણ બહુપદી છે તેને ઉતરતા ઘાતમાં લખવાની છે. તો અહીંયા તો આપણે ઘન
વર્ગ x અને અચળ પદ લખી છે, ત્યારે અહીંયા 1 + 2x + x નો સ્ક્વેર છે. તો સૌપ્રથમ આપણે પહેલા x નો સ્ક્વેર લખીશું, ત્યાર પછી 2x અને પછી 1, એટલે કે અહીંયા આવશે x નો સ્ક્વેર + 2x + 1. જે થઈ તેની ઉતરતી ઘાત, પહેલા 2 ઘાત, પછી 1 ઘાત ને પછી 0 ઘાત. હવે શરૂ કરીએ આપણે. તો આપણે આ પદ જે છે તેને આ પદ જેવું બનાવવાનું છે. તો સૌપ્રથમ જોઈએ આપણે, અહીંયા 3 ઘાત છે, અહીંયા 2 ઘાત, એટલે 1 વધશે, x વડે ગુણવું પડશે. અહીંયા આગળ 3 છે, જ્યારે અહીંયા કંઈ જ નથી, એટલે 3 વડે પણ ગુણવું પડશે. તો સૌપ્રથમ આખી બહુપદીને કેટલા વડે ગુણવાની છે? 3 વડે. તો ગુણીએ 3x × x નો સ્ક્વેર, એટલે 3x નો ઘન, 3x × 2x, એટલે 3 × 2 એટલે 6, x × x એટલે કે x નો સ્ક્વેર, પ્લસ 3 × 3 એટલે કે 3x. ઓકે, માઇનસ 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 આ કેન્સલ થઈ જશે, પ્લસ માઇનસ માઇનસ, 6 માંથી 1 જાય એટલે 5, પણ કેવા? માઇનસ 5x નો સ્ક્વેર. આ પણ પ્લસ માઇનસ માઇનસ, પરંતુ કેવા? મોટી નિશાની એટલે માઇનસ x, ઉપરથી આવશે +5. ઓકે, હવે આપણે જોઈએ, અહીંયા x નો સ્ક્વેર છે, અહીંયા પણ x નો સ્ક્વેર છે, બંને જગ્યાએ x નો સ્ક્વેર તો છે, તો બાકી શું છે? ખાલી -5. તો એને આપણે ગુણીશું -5 વડે. શાના વડે ગુણીશું? -5. આખી બહુપદીને -5 વડે ગુણો. તો પહેલું -5x નો સ્ક્વેર, -5x નો સ્ક્વેર, -5, 5 × 2 એટલે 10 થશે, એટલે -10x પ્લસ -5 એટલે અહીંયા પાછું 2 × 5 = 10 અને -5 એટલે ફરી પાછું અહીંયા કેટલું આવશે? -5 અને પ્લસ, આ પણ પ્લસ, આ પણ પ્લસ, આ કેન્સલ, આ કેન્સલ, પ્લસ માઇનસ માઇનસ, એટલે અહીંયા શું થઈ ગયું? 9x પ્લસ 5 અને પ્લસ 5 એટલે કેટલા થશે? 10. 9x પ્લસ 10 તેનો જવાબ આવે છે. હવે તમે અહીંયા જોઈ શકો છો કે આ જે છે એ અહીંયા x ની 1 ઘાત છે, અહીંયા x ની 2 ઘાત. આ એટલે તેનો ફાઇનલ જવાબ આવી ગયો છે. બરાબર છે. આના કરતાં વધારે આપણે ભાગ કરી શકતા નથી. ત્યાર પછી આપણને એમ કહે છે ઘણીવાર કે ભાગ પ્રવિધિ કેવી રીતે ચકાસવાની, તો તે આપણે જોઈ લઈએ. બહુપદીમાં ભાજ્ય કોને કહેવામાં આવે છે? ભાજક કોને કહેવામાં આવે છે? ભાગફળ કોને કહેવાય છે? અને શેષ. બરાબર છે. તો આને આપણે શું કહીએ છીએ? ભાજ્ય. શું કહીએ છીએ? ભાજ્ય. બરાબર છે. આ છે આપણું ભાજક. ભાજક. અહીંયા જે મળે છે તે આવશે આપણું ભાગફળ, અને અહીંયા જે બાકી હોય છે તેને કહેવાય છે શેષ. તો ભાગ પ્રવિધિ ચકાસવા માટે આપણે શું કરવું પડશે? તો એના માટે આપણે એવું જોવાનું છે કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ, ભાજક ગુણ્યા ભાગફળ પ્લસ શેષ. જો આ સમીકરણ હશે તો એ શું આવશે કે ભાગ પ્રવિધિ શક્ય બને છે. બરાબર છે. હવે આપણે આગળ જોઈએ તો આજનો આ લેક્ચર જ આપણે અહીંયા જ પૂર્ણ કરીશું. હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આ ચેપ્ટરના જે બાકીના દાખલા છે તે પણ આપણે સમજીશું. તો આ વિડીયોને બરાબર 2 થી 3 વાર જુઓ. ભાગ પ્રવિધિના દાખલા જે પ્રશ્ન 1 માં સ્વાધ્યાય 2.3 માં આપેલા છે તે ગણો, અને આના પછીના લેક્ચરમાં આપણે મળીએ. થેન્ક યુ વેરી મચ.